أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. اللهم إني أفتتح الثناء بحمدك، وأنت مسدد للثواب بمنك، وأيقنت أنك أنت أرحم الراحمين في موضع العفو والرحمة، وأشد المعاقبين في موضع النكال والنقمة، وأعظم المتجبرين في موضع الكبرياء والعظماء. اللهم أذنت لي في دعائك ومسألتك، فاسمع يا سميع مدعتي، واجب يا رحيم دعوتي، وقل يا غفور عثرتي. فكم يا إلهي من قربة قد فرجتها، وهموم قد كشفتها، وعثرة قد أقلتها، ورحمة قد نشرتها، وحلقة بلاء قد فككتها. الحمد لله الذي لم يتخذ صاحبة ولا ولدا، ولم يكن له شريك في الملك، ولم يكن له ولي من الذل، وكبره تكبيرا. الله أكبر. الحمد لله بجميع محامده كلها، على جميع نعمه كلها. الحمد لله الذي لا مواد له في ملكه، ولا منازع له في أمره. الحمد لله الذي لا شريك له في خلقه، ولا شبيه له في عظمته. الحمد لله الفاشي في الخلق أمره وحمده، الظاهر بالكرم مجده، الباسط بالجود ذو الذي لا تنقص خزائنه، ولا تزيده كثرة العطاء إلا جودا وكرما، إنه هو العزيز الوهاب. اللهم إني أسألك قليلا من كثير، مع حاجتي إليه عظيما، أغناك عنه قديم، وهو عندي كثير، وهو عليك سهل يسير. اللهم إن عفوك عن ذنبه، وتجاوزك عن خطيئته، وصفحك عن ظلمه، وسترك عن قبيح عملي، وعلمك عن كثير جرمي. عندما كان من خطائي وعمدي أتمعني في أن أسألك ما لا أستوجبه منك، الذي رزقتني من رحمتك، وأريتني من قدرتك، وعرفتني من إجابتك، فسرت ودعوك آمنا وأسألك مستأنسا، لا خائفا ولا وجلا، مدلا عليك فيما قصدت فيه إليك، فإن أبتأ عني عتبت بجهلي عليك، ولعل الذي أبتأ عني هو خير لي لعلمك بعاقبة الأمور. فلم أر مولا كريما أسبر على عبد لئيم منك علي يا رب، إنك تدعوني فولي أنك، وتتحبب إلي فتبغض إليك، وتتودد إلي فلا أقبل منك، كأن لي التطول عليك، فلم يمنعك ذلك من الرحمة لي والإحسان إلي والتفول علي بجودك وكرمك. فرحم عبدك الجاهل، وجد عليه بفول إحسانك، إنك جواد كريم. الحمد لله مالك الملك، مجري الفلك، مسخر الرياح، فالق الإسباح، ديان الدين، رب العالمين. الحمد لله على علمه بعد علمه، والحمد لله على عفوه بعد قدرته، والحمد لله على طول يداناتي في غضبه، وهو قادر على ما يريد. الحمد لله خالق الخلق، باسط الرزق، فالق الإسباح، ذي الجلال والإكرام، والفضل والإنعام، الذي بعد فلا يرى، وقرب فشهد النجوى، تبارك وتعالى. الحمد لله الذي ليس له منازع يعادله، ولا شبيه يشاكله، ولا ظهير يعاضده، قهر بعزته العزة، وتواضع لعظمته العظمى، فبلغ بقدرته ما يشاء. الحمد لله الذي يجيبني حين أنادي، ويستر علي على كل عورة وأنا أعصي، ويعظم النعمة علي فلا أجازي، فكم من موهبة هنية قد أعطاني، وعظيمة مخوفة قد كفاني، وبهجة مونقة قد أراني، وأثني عليه هامدا، وأذكره مسبها،
الحمد لله الذي لا يهتك هجابه ولا يغلق بابه ولا يرد السائل ولا يخيب آمل. الحمد لله الذي يؤمن الخائفين وينجي الصالحين ويرفع المستضعفين ويضع المستكبرين يحلك ملوكا ويستخلفه آخرين. والحمد لله قاسم الجبارين مبير الظالمين مدرك الهاربين نكال الظالمين صريخ المستصرخين موذي حاجات الطالبين معتمد المؤمنين. الحمد لله الذي من خشيته ترعد السماء وسكانها وترجف الأرض وأمارها وتموج البحار ومن يسبح في غاراتها. الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله. الحمد لله الذي يخلق ولم يخلق ويرزق ولا يرزق ويطعم ولا يطعم ويميت الأحياء ويحيي الموتى وهو حي لا يموت بيده الخير وهو على كل شيء قدير. اللهم صل على محمد عبدك ورسولك وأمينك وصفيك وحبيبك وخيرتك من خلقك وحافظ سرك ومبلغ رسالاتك أفولا وأحسنا وأجملا وأكملا وأزكى وأنا وأتيبا وأتحرى وأسنى وأكثر ما صليت وباركت وترحمت وتحننت وسلمت على أحد من عبادك وأنبيائك ورسلك وصفوتك وحل الكرامة عليك من خلقك. اللهم وصل على علي أمير المؤمنين وسيد رسول رب العالمين عبدك ووليك وأخي رسولك وحجتك على خلقك وآيتك الكبرى والنبأ العظيم. وصل على صديقة الطاهرة فاطمة سيدة نساء العالمين وصل على سبتي الرحمة وإمامي الهدى الحسن والحسين سيد شباب أهل الجنة. وصل على أئمة المسلمين علي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي والخلف الهادي المهدي. وجدك على عبادك وأمنائك في بلادك صلاة كثيرة دائمة. اللهم وصل على ولي أمرك القائم المؤمل والعدل المنتظر وحفه بملائكة المقربين وأيده بروح القدس يا رب العالمين. اللهم اجعله الداعي إلى كتابك والقائم بدينك استخلفه في الأرض كما استخلفت الذين من قبلك مكن له دينه الذي ارتضيته له أبدله من بعد خوفه أمنا يعبدك لا يشرك بك شيئا. اللهم عزه وعزز به وانصره وانتصر به وانصره نصرا عزيزا وافتح له فتحا يسيرا واجعل له من لدنك سلطانا نصيرا. اللهم اظهر به دينك وسنة نبيك حتى لا يستخفي بشيء من الحق مخافة أحد من الخلق. اللهم إنا نرغب إليك في دولة كريمة تعز بها الإسلام وأحلى وتذل بها النفاق وأحلى وتجعلنا فيها من الدعاة إلى طاعتك والقادة إلى سبيلك وترزقنا بها كرامة الدنيا والآخرة. اللهم ما عرفتنا من الحق فحملنا وما قصرنا عنه فبلغنا. اللهم المن به شعثنا واشعب به صدعنا وارتق به فتقنا وكثر به قلتنا وعزز به ذلتنا وأغني به عائلنا واقضي به أمر مغرمنا واجبر به فقرنا وسد به خلتنا ويسر به يسرنا وبيّع به وجوهنا وفك به يسرنا وأنجح به طيبتنا وأنجز به مواعيدنا واستجب به دعوتنا وأعطنا به سؤلنا وبلغنا به من الدنيا والآخرة آمالنا
واعتنا به فوق رغبتنا يا خير المسؤولين وأوسى المعطين اشفي به صدورنا وأذهب به غيظ قلوبنا واهدنا به لما اختلف فيه من الحق بإذنك إنك تهدي من تشاء إلى صراط مستقيم وانصرنا به على عدوك وعدونا إلى الحق آمين اللهم إنا نشكو إليك فقد نبينا صلواتك عليه وآله وغيبة ولينا وكثرة عدونا وقلة عددنا وشدة الفتن بنا وتذاكر الزمان علينا فصل على محمد وآله وعنا على ذلك بفتح منك تعجله وبضر تكشفه ونصر تعزه وسلطان حق تظهره ورحمة منك تجللناها وعافية منك تلبسناها برحمتك يا أرحم الراحمين. لا حول ولا قوة إلا بالله العلي العظيم. حسبنا الله ونعم الوكيل نعم المولى ونعم النصير. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله والصلاة والسلام على رسول الله وعلى آله وسلم. أما بعد، فري ایک وقت અલ્લાહ તબારક વ તઆલાએ તોફીક નસીબ કરી છે કે સાથે મળીને દીનની વાતો કરીએ અને દીનના બારામાં જાણકારી હાંસિલ કરીએ. માહે મુબારક રમઝાન, કે જે અલ્લાહનો મુબારક મહિનો છે, આ મહિનામાં અગર આપણે અમુક કામો કરી શકીએ, અગર આપણે અમુક એવા કામો કે જે આપણા પોતાની સુધારણા માટે, અમુક એવા કામો કે જે આપણા સમાજની સુધારણા માટે હોય, તો મને લાગે છે કે એ આપણા માહે મુબારક રમઝાનનો એક બહુ મોટો હદિયો આપણી માટે ગણાશે. અને ઇન્શાલ્લાહ આપણે બધા કોશિશ કરશું કે આ માહે મુબારક રમઝાન આપણો બેસ્ટ માહે મુબારક રમઝાન હોય. ઘણા બધા લોકોએ ઘણા બધા માહે રમઝાન જોયા છે, ઘણા બધા માહે રમઝાન પસાર કર્યા છે, પણ આ જે માહે રમઝાન છે કે જે અલગ રીતનું માહે રમઝાન છે, જે નોર્મલી બધા ભેગા થઈ શકતા હોઈએ અને સાથે ઇબાદત કરી શકતા હોઈએ, એ ઓપોર્ચ્યુનિટી આપણી પાસે નથી. પણ એ મોકો હજી આપણી પાસે છે કે આપણે બધા આ માહે મુબારક રમઝાનને બેસ્ટ માહે મુબારક રમઝાન બનાવી શકીએ. અને આ હર એક મોમિનની એક મોટી જિમ્મેદારી છે કે એ અલ્લાહે આપેલા સમયનો અને ખાસ સમય જે અલ્લાહે મોમિનો માટે રાખ્યો છે એનો ભરપૂર ફાયદો ઉપાડે. આજના દસની શરૂઆત કરું છું અલ્લાહના નામથી અને એની મદદથી, કારણ કે અલ્લાહની મદદ વગર એક કામ જે છે એ કામયાબ નથી થતું. હર કામમાં અલ્લાહની મદદ ખપે. તો આ દરસને પણ આપણે જે છે અલ્લાહ તબારક વ તઆલાના મુબારક નામથી, એની યાદથી અને એની મદદથી જે છે એ શરૂ કરીએ છીએ. માહે રમઝાન કુરાને મજીદનો મહિનો છે, કુરાને મજીદ નાઝિલ થવાનો મહિનો છે. આપણને બહુ વધારે હદીસોમાં તાકીદ કરવામાં આવી છે કે આપણે આ કુરાને મજીદની સાથે દોસ્તી કરી લઈએ. જે આપણો ટોપિક છે અલ્લાહ સાથે દોસ્તી, અલ્લાહ તબારક વ તઆલા સાથે દોસ્તી અગર કરવી છે તો કુરાન સાથે દોસ્તી કરવી બહુ જરૂરી છે. કેમ? કારણ કે આ કુરાન છે જે આપણને અલ્લાહ સુધી પહોંચાડશે. આ કુરાન છે જે આપણને અલ્લાહના બારામાં કઈ રીતે આપણે જિંદગી જીવવાની છે એના બારામાં ઇલ્મ આપશે. આ કુરાન કે જે બુક ઓફ લાઈફ છે, જે કિતાબે જિંદગી છે, દુનિયામાં ઘણી બધી કિતાબો લખાતી હોય છે, ઘણી બધી કિતાબો વંચાતી હોય છે, પણ એક રિપોર્ટ મુતાબિક એક એવી કિતાબ કે જે સૌથી વધારે વાંચવામાં આવી છે, સૌથી વધારે જે કિતાબ વાંચવામાં આવી છે
ઈ છે કુરાને મજીદ. કેમ? કારણ કે કલામુલ્લાહ છે, અલ્લાહની કિતાબ છે, અલ્લાહનો મેસેજ છે આમાં. અને આ એક એવી કિતાબ છે કે જે ઇન્સાનો માટે મેસેજ અને પેગામ રાખે છે. તો બહુ જરૂરી છે કે આપણે આ મહિનામાં અગર કુરાન સાથે દોસ્તી થઈ ગઈ, અગર આપણે આ કામ કરી શક્યા કે કુરાન મજીદને આપણો દોસ્ત બનાવી લીધો, તો પછી હદીસમાં છે આ વસ્તુ, આપણને મનકુલ થયેલી હદીસ છે કે જેમાં આપણને મળે છે કે જે કોઈ કુરાનની સાથે દોસ્ત થઈ ગયો એને પછી અગર બીજા બધા દોસ્તો દગો પણ આપશે ને તો એને જે છે કોઈ જાતનો ગમ નહીં થાય. કારણ કે કુરાન એવો દોસ્ત છે જે ક્યારેય દગો નથી દેતો, એક એવો દોસ્ત છે જે વફાદાર દોસ્ત છે. અને આ કુરાન મજીદ આપણને એ જગ્યા સુધી લઈ જાય છે કે જે જગ્યાનું નામ છે ખુદાવંદ મુતાલની દોસ્તી, અલ્લાહની દોસ્તી. અને અહીંયા આ વસ્તુ પણ સમજવી જરૂરી છે કે ના ખાલી કુરાન, રસૂલ ખુદા ખાલી કુરાનને મૂકીને નથી ગયા, બલકે અહલે બૈત અલૈહિમુસ્સલાતુ વસલામનો દામન પકડવો પણ બહુ જરૂરી છે. કે અગર અહલે બૈતની સાથે દોસ્તી હશે તો એ આપણને અલ્લાહ સાથે દોસ્ત બનાવશે. એક હદીસથી મારી આ વાતને સ્ટાર્ટ કરું છું. અમાલીય શેખ સદુક, અમાલીય સદુક નામની કિતાબમાં આ હદીસ આપણા આઠમા ઇમામ હઝરત અલી ઇબ્ન મુસા રઝા અલૈહિસ્સલાતુ વસલામથી મનકુલ છે કે લા તતલુબુલ હુદા ફી ગૈરિલ કુરાન. અગર હિદાયતના તાલિબ છો, અગર તમને ખપે છે કે તમે જે છે એ સહી રસ્તો જે છે ઇખ્તિયાર કરો. રસ્તા ક્યારેક ખોટા રસ્તા હોય છે, ક્યારેક આડા રસ્તા હોય છે, ક્યારેક સીધા રસ્તા હોય છે. અગર એક ઇન્સાન ચાહે છે કે એનો રસ્તો જે છે એ સહી હોય, એનો રસ્તો જે છે એ કામયાબીનો અને હિદાયતનો રસ્તો હોય, તો આઠમા ઇમામ આપણને ફરમાવે છે કે આપણે જે છે એ હિદાયત અગર ખપે છે તો એ તો કુરાનથી જ મળશે. બીજો રસ્તો નથી કે એક ઇન્સાન હિદાયતને કુરાનથી અલગ હાંસિલ કરે. અહીંયા દરસને આગળ વધારવા માટે અને એક સમજણ માટે કે આપણે જે છે એ કુરાન કેટલું અગત્યનું છે અને કુરાન મજીદ જે છે એ કેટલી અગત્યની બુક છે. હું અમુક વસ્તુ લખું છું અને લખીને હું પછી આવું છું પાછો અમુક ઇમેજીસ જે લઈને આવ્યો છું એ કન્ક્લુઝનમાં હું ઇમેજીસ આપણે બધા સાથે મળીને જોશું. આપણે જોઈએ માણસો જે આ દુનિયામાં વસે છે, અમુક માણસો જે છે એ હોય છે ગુમરાહ. ગુમરાહ, ગુમરાહનો મતલબ શું? ગુમ એટલે આડા, રાહ એટલે રસ્તો. જે લોકો આડા રસ્તે છે એ લોકોને કહેવાય છે ગુમરાહ. આ આપણે જોતા હોઈએ છીએ ઘણી વખત, એમ એવા માણસોને મળતા હોઈએ છીએ કે જે આપણી કોમ્યુનિટીમાં હોય, આપણા સમાજમાં હોય, પણ ના એ લોકોને નમાઝથી કાંઈ લેવા દેવા હોય, ના એ લોકોને રોઝાથી કાંઈ લેવા દેવા હોય, ના એ લોકોને મજલિસે ઇમામે હુસૈનથી કાંઈ લેવા દેવા. એક કઈ વસ્તુ જે છે તમને એમ લાગે કે આ માણસ શું ખરેખર શિયા છે, શું આ આપણી કોમ્યુનિટીનો માણસ છે, આપણને અફસોસ થાય. પણ આપણે આજે જોઈએ કે અલ્લાહની જે દોસ્તી છે એ કોની માટે છે, અલ્લાહ જે દોસ્ત છે એ કોની માટે છે, અને કોણ છે જે એ લાયક થાય કે જે અલ્લાહનો દોસ્ત બની શકે. તો અમુક લોકો જે છે એ ગુમરાહ હોય છે. હવે ગુમરાહી પણ બે પ્રકારની છે. હું ઇંગ્લિશમાં લખું છું એટલે આપણા જવાનો પણ જે છે એ સમજી શકે, એટલે લિપિ મારી ઇંગ્લિશ હશે. ગુજરાતીમાં આપણા મોહતરમ વડીલો, કારણ કે એ લોકો વાંચતા અને બોલતા પણ એ લોકોને આવડે છે તો વાંધો નથી આવતો. ગુમરાહી બે પ્રકારની હોય છે. અહીંયા બહુ ધ્યાન આપજો, આ વાત જે છે એ ઇઝી નથી સમજવી, થોડુંક મગજને દોડાવવું પડશે. એક ગુમરાહી જે છે એ છે બસીત. બસીત એટલે શું? બસીત. અને એક ગુમરાહી જે છે એનું નામ છે મુરક્કબ. ગુમરાહી એ બસીત અને ગુમરાહી એ મુરક્કબ. ગુમરાહી એ બસીત શું છે? જે ગુમરાહી નાદાનીના કારણે છે,
नादानी। नादानी एटले शू कि एक मणस पास नॉलेज नहीं, एक मणस पास इल्म नहीं, एक मणस जे छे ई एटलो भणेलो नहीं, एने खबर नहीं, एना कारण नादान छे। अने ई नादानी ना कारणे गुमराह छे। एक मणस ने खबर ज नहीं कि क्या जावू छे, एक मणस पास इल्म नहीं कि कई जगह जावानू छे, तो ई मणस जे छे गुमराही में छे। ई मणस जे छे वलालत में छे। हमणा आपणे अमुक इमेजिस जोशू त्यारे सरखी रीते समझी शकशू। तो आ गुमराही बसी छे के जे मणस पासे इल्म नथी। अमुक गुमराही बहु खतरनाक गुमराही छे। कुरान मजीदे वारंवार जेने बहु वधारे सखत शब्दों में जेनी निकोहिश करी छे, फारसी में जेने कहेवाय छे निकोहिश, एटले ठपको आपेलो छे ई लोकोने। वारंवार कुरान मजीद आ गुमराही मुरक्कबनी जारे वात करे छे तो अज़ाब इलाहीनी पण वात छे। गुमराही मुरक्कबनी जारे वात करे छे तो सखत इंतकाम अने दुश्मनीनी वात छे। आ गुमराही मुरक्कब ई छे कि एक माणस पासे छे इल्म, एक माणस भणेलो पड़ेलो छे, किताबो वाँचे छे, दुनिया में शूँ थई रह्युं छे एने खबर छे, पण खाली अने खाली अटला माटे कि ई हक सतीज छे। एटले शू? एटले ई हकना मुकाबला में आवी गयो छे। हक खबर छे कि सामे हक शू छे, भणेलो पण छे, एने नॉलेज पण छे, पण ई छतां हकना मुकाबला में आवी गयो छे। अने साथे साथे ई हवा परस्ती, हवा एटले आ जे आपणो पवन चाले छे ई नहीं, बल्कि जे पोतानी इच्छाओ छे, जे अंदरनो जे एनो खराब काम तरफ दौरवी जवानी जे इच्छाओ छे, जे गुनाहना कामो छे, आपणे आसान शब्दोमां कहीए जे गुनाहनो अवाज छे, एने गुनाह करवा गमे छे, एने आज़ादी गमे छे, एने कोईनी नीचे रहेवू नथी गमतुं, तो ई ई हक सतेजीना कारणे, कारण के हकना मुकाबलामां आवी गयो छे। हवा परस्तीना कारणे, कारण के हमेशा पोतानी इच्छानी पाछळ भागे छे, तो ई माणस पण जे छे गुमराह छे। ई जे छे हमणा फोटोस जोशु त्यारे आपणने खबर पड़शे कि ई एकदम जे छे ई एवा रस्ते छे जे काई एटले काई एने अल्लाह सुधी रस्तो नथी पहोंचाडतो। हवे आ गुमराही आवा माणसो, हूँ सवाल करूँ छूँ, अल्लाह शू गुमराह माणसनो दोस्त छे कि नहीं? एक माणस गुमराह छे, रस्तो आडा रस्ते छे। આપણે જોતા હોઈએ છીએ ઘણા અમુક જવાનોને આપણે જોઈએ, આપણને અફસોસ થાય કે ક્યારે પણ ના મજલિસ સાંભળતા હોય છે, ના નમાઝ તરફ તવજ્જો દેતા હોય છે, ના સારી બુક વાંચતા હોય છે। એ લોકો પોતાને એશો આરામમાં હોય છે, પોતાની એક લાઈફમાં હોય છે। શું અલ્લાહ ગુમરાહોને ચાહે છે? આ સવાલ છે। આપણે અલ્લાહને ચાહીએ છીએ કે નહીં એક બીજો ટોપિક છે। अल्लाह कोने चाहे जे, अल्लाह कोने दोस्त राखे जे, अहीं वात ई छे। तो अल्लाह आपणे आगळ वधी आपेला लोको छे जे गुमराह लोको छे, जे एकदम वलालत अने गुमराही में छे। बीजा प्रकारना लोको जे छे ई जोवा मळता होय छे आपणने, ई शक्की मिजाजना लोको होय छे। शक्की मिजाज एटले शू? आ बाजु जाऊं, आ बाजु जाऊं के आ बाजु जाऊं, એટલે એ અહીંયા ઊભો છે, એને નથી ખબર કે એ શકમાં છે, શકમાં મુબતેલા થઈ ગયો છે, અને એ કન્ફ્યુઝ થઈ ગયો છે। ઘણા લોકો હોય છે જે શક કરતા હોય છે, બધી વસ્તુમાં શક કરતા હોય છે। કયામતના બારામાં શક હોય છે, હિદાયતના બારામાં શક હોય છે, એ કે સાથે સાથે જે છે કુરાન મજીદના હક હોવાના બારામાં શક હોય છે, એટલે એ બધી વસ્તુમાં શક કરતા હોય છે। તો આ શક કરવાવાળા પણ જે છે એ કુરાન મજીદમાં બે પ્રકારના લોકો છે। અમુક લોકો છે જે નાદાની અને આદમે ઇલ્મના કારણે શક કરે છે। આદર્શ જરાક ઓલો થઈ ગયો આજ, કારણ કે હું બધા ફોટા નથી દેખાડતો, એટલે માણસોને એમ થશે કે આગળ શું બોલે છે, પણ હમણાં ઇમેજ દેખાડીશ એટલે વાજે થઈ જશે મારી વાત। અમુક જે શક્કી લોકો છે એ નાદાનીના કારણે છે,
અને અમુક શકી લોકો જે છે એ બદઝન, બદઝન એટલે કે ખરાબ ગુમાન, ખરાબ ગુમાન, એને સુએઝન કહેવામાં આવ્યું છે. એ બધી વસ્તુ સારામાં સારી વાતો હશે તો એને પણ એ ખરાબ ગણશે. સારી વસ્તુ થતી હશે એ છતાં એને કંઈ સારું દેખાશે નહીં. તો આ જે છે એ બદગુમાની અને બદઝન જે છે ને એ પણ એક શક્કી માણસની જે છે એ નિશાની છે કે એક માણસ શકમાં છે. ઘણી વખત અમુક લોકો પોતાની બાયડી ઉપર શક કરતા હોય, થતું હોય છે આ સમાજમાં કે, અને આપણી હદીસોમાં અને રિવાયતમાં વસ્તુ મળે છે કે એવું કાંઈ કામ ન કરો કે સામેવાળા માણસને શક થાય. મોબાઈલમાં એ રીતે ચેટ ન કરો કે ધણી બાયડી એકબીજા ઉપર શક કરે. શા માટે આપણે જે છે એ વાતું અમુક છુપાવતા હોઈએ છીએ, ખાસ કરીને ફેમિલી લાઈફમાં થતું હોય છે. જ્યારે સીધી વાત છે કે ઇન્સાન કંઈ એવા કામ કરે કોઈની સાથે ટચિંગમાં હોય, કોઈની સાથે જે છે એ દોસ્તીમાં હોય, કોઈની સાથે, તો સીધી વાત છે કે એ જે ઘર છે એ નાબૂદી તરફ જશે. જે ઘરવાસ છે એ એનો એન્ડ સારો નહીં હોય. તો રિવાયતમાં બહુ મનાઈ કરવામાં આવે છે કે તમે એવા કામ કરો જ નહીં કે જેનાથી શક થાય. પણ અમુક માણસોને શકની બીમારી હોય છે, જે બદઝન હોય છે, જે બદગુમાન હોય છે એ લોકો શકની બીમારીમાં હોય છે. એ લોકો શકની જગ્યા ન હોય એ છતાં શક કરતા હોય છે. કુરાને મજીદ જ્યારે શરૂ થાય છે શું કહે છે કુરાન? કુરાન કહે છે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ, અલિફ લામ મીમ, ઝાલિકલ કિતાબુ લા રૈબ ફી. રૈબ એટલે શક, આપણે કહેતા હોય છે રૈબ ફી, શક. જે આ કુરાનમાં સજ્જે શક ન કરો, બદગુમાન ન કરો. કેમ? કારણ કે અલ્લાહનો કલામ છે. એક માણસ જે પ્યોર અને એક દલીલો પૂર્વક આવેલી વાત છે એને પણ અગર શકમાં લઈ લેતો હોય તો એ માણસ બીમાર છે, એ માણસ મગજની બીમારીમાં છે. તો બીજી કેટેગરીના લોકો જે છે એ શકવાળા લોકો છે. એટલે પહેલાં શું થયું, અમુક લોકો જે છે એ ગુમરાહ છે, અમુક લોકો આગળ વધીએ તો એ શક્કી છે, બહુ શક કરતા હોય બધી વસ્તુમાં. માણસોને ખરેખર ઇલાજની જરૂર છે. જેવા અમુક માણસો શકના કારણે એની આખી જિંદગી બરબાદ થઈ જતી હોય છે. વુઝુ કરવામાં 10 વખત પાણી નાખશે, મુસલ્લા ઉપર આવી અને 10 મિનિટ તો ખાલી તકબીરતુલ ઇહરામમાં કાઢી નાખશે. કેમ? કારણ કે શક, અલ્લાહ અલ્લાહ, બાબા આટલું શક નથી કરવાનું. ઇસ્લામ એમ નથી કીધું, આપણા ફતવામાં એમ નથી કે તમે ગમે એમ કરીને જે છે, આપણી બધી વસ્તુ આપણી મહેનત ઉપર છે કે આપણે કેટલી કોશિશ કરીએ છીએ. આરબિક અગર આટલું આપણી ભાષા નથી, નથી આવડતું, તો જેટલું શક્ય છે શીખીએ અને એ પ્રમાણે અમલ કરીએ. જનાબે બિલાલે હબશી, તમે જો એ માણસ કાંઈ અરબ નહોતા, અશહદો અનની બદલે અસહદો બોલતા હતા. રસૂલ ખુદા કહેતા તું અઝાન દે. કેમ? કારણ કે તારો લહેજો એ રીતનો નથી. હા, આપણે આરબિક સહી કરવા માટે કોશિશ કરવાની છે અને એ મુતાબિક અમલ પણ કરવાનો છે, કોશિશ કરવાની છે. પણ અગર નથી થતું તો પછી એમાં શકની જરૂર નથી. તો આ શક્કી લોકો છે. અને પછી જે છે જે લોકો છે એ લોકો અલ્લાહની હિદાયત ઉપર છે, અલ્લાહની હિદાયત ઉપર. એટલે એને રસ્તો દેખાણો છે, એમાં તો કાંઈ શક નથી કે જે લોકો હિદાયતના રસ્તા ઉપર છે અલ્લાહ એને 100% ચાહે છે. જે લોકો ઈમાન અને યકીનની મંઝિલ ઉપર છે અલ્લાહ 100% એ લોકોને ચાહે છે, એમાં કાંઈ શક નથી. જે લોકો શક્કી માણસો છે, અગર એ શક નાદાનીના કારણે છે, અથવા જે લોકો ગુમરાહીમાં છે, અગર એ ગુમરાહી નાદાનીના કારણે છે, તો એનો સૌથી મોટો રસ્તો શું છે? એનો સૌથી મોટો રસ્તો આ છે કે ઇન્સાન કુરાન મજીદની તિલાવત કરે, તાકે એની નાદાની ખતમ થાય. તમે જો કુરાન મજીદનું ઇમ્પોર્ટન્સ એટલા માટે છે કે અગર એક માણસ શકમાં અથવા ગુમરાહીમાં છે તો કુરાન એને સીધો રસ્તો દેખાડે છે. તો આ હદીસમાં આ ઇમામ આપણને શીખવાડવા માંગે છે કે અગર કોઈ ચાહે છે કે એ હિદાયતને હાસિલ કરે, હક રસ્તા સુધી પહોંચે, તો એની માટે કુરાન મજીદ સૌથી બેસ્ટ ઓપ્શન છે. અને જે લોકો કુરાન સિવાય બીજી જગ્યાએ હિદાયત ગોતે છે એ લોકો જે છે એ ગુમરાહી તરફ જશે.
આપણે બીજી અમુક જે છે એ ઇમેજીસ જોઈએ. ફેમિલી, જ્યારે આપણે કોઈનો ઇંતખાબ કરીએ, જ્યારે આપણે કોઈની સાથે જિંદગી જીવવા અને પસાર કરવા અને આખરી દમ સુધી એની સાથે રહેવા માટે ઈરાદો કરીએ, તો એવા માણસો સાથે જિંદગી વિતાવીએ કે જે આપણને અલ્લાહની યાદ દેવરાવે છે, જે આપણને અલ્લાહ સુધી પહોંચાડે છે. કારણ કે અગર જો અત્યારે બધી વસ્તુ ખબર નથી, આપણે અમુક વખત એવી વસ્તુઓની પાછળ જતા હોઈએ છીએ, આપણે અમુક વખત એવા રસ્તે જતા હોઈએ છીએ કે આપણને એમ થાય છે કે ના, આ બેસ્ટ રસ્તો છે. આપણને આપણે જોતા હોઈએ કે માણસો બધી જગ્યાએ જાય છે. હમણાં હું એક ઇમેજ પણ લઈને આવ્યો છું, તમે જોજો. આપણે જોતા બધા માણસો એક જગ્યાએ જાય છે, એટલે આપણે પણ એ જગ્યાએ જતા નજર આવીએ છીએ. પણ જરૂરી નથી કે જે જગ્યાએ બધા માણસો જાય છે એ જ રસ્તો બરાબર હોય. એક્ઝામ્પલ આપું, શાદીના બારામાં ઇસ્લામનો આ નિયમ છે. ઇસ્લામ કહે છે તમે શાદી જે છે એ સાદી કરો. શાદી સાદી કરવાનો મતલબ એ છે કે બે જવાનો જ્યારે આપસમાં ભેગા થાય છે તો એ ભેગા થઈ અને સુકૂનની લાઈફ જીવે. થતું શું હોય છે, આપણે જ્યારે જોતા હોઈએ છીએ કે ફલાણા ભાઈએ બહુ મોટું ફંક્શન કર્યું, અથવા ફલાણા ભાઈએ બહુ સારી રીતે આબાદ પોતાના દીકરાઓ દીકરીઓની શાદી કરી, તો આપણે એ રસ્તા ઉપર જતા હોઈએ છીએ. પણ અજીજો, જે લોકો પણ આ વસ્તુ થતી હોય છે, જે લોકો મોટી મોટી શાદી કરતા હોય છે, બહુ વધારે પડતો ખર્ચો કરતા હોય છે, તમે ગમે એટલી સારી શાદી કરવાની કોશિશ કરશો, માણસો કાંક ને કાંક ભૂલ કાઢશે. આ નહોતું, આ ઓછું હતું, કેમ આ આમ હતું, કેમ અમને ન બોલાવ્યા, કેમ આ. એટલે મોંઘામાં મોંઘી શાદી હશે તો પણ પ્રોબ્લેમ, સસ્તામાં સસ્તી શાદી હશે તો પણ પ્રોબ્લેમ, કારણ કે અમુક લોકો બોલશે. તો આ બહુ જરૂરી છે કે આપણે દેખાદેખીમાં જે છે એ જે જગ્યાએ બધા માણસો જાય છે એ તરફ આપણી લાઈફને એમ ન કરીએ, સેટ એમ ન કરીએ જે મેજોરિટી જેની તરફ જાય છે. આપણે જોવાનું છે કે સહી રસ્તો શું છે, મારી કેપેસિટી શું છે, મારી જવાબદારી શું છે. તો આ જે છે એ બહુ જરૂરી છે કે આપણે જિંદગીની શરૂઆત કરીએ તો એવા લોકો સાથે કે જે આપણને અલ્લાહની યાદ દેવરાવે. એવું ન થાય કે ખાલી અને ખાલી પોતાની જિંદગી સુધારવાના કારણે એ અલ્લાહના રસ્તાથી દૂર હોય. બીજી એક હદીસ છે, ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામથી મનકુલ છે, હર કસ બા તિલાવત કુરાન ઉન્સ ગીરદ અસ જુદાઈ દોસ્તાન અહેસાસ તનહાઈ ન મીખુનદ. ફારસીમાં હું બોલ્યો, એનો મતલબ એ છે કે જે કોઈ કુરાન મજીદની તિલાવત સાથે ઉન્સ રાખે છે, જે કોઈ કુરાન મજીદ પડવામાં એની સાથે દોસ્તી કરી લે છે, પછી અગર અમુક દોસ્તો જુદા થઈ જશે, અમુક દોસ્તો જે છે થતું હોય છે કે અમુક લોકો 15 વર્ષ સુધીની એજમાં તમારા દોસ્ત હોય, તમે ક્યાંક ગયા, એ ક્યાંક ગયા, એ દોસ્ત એના રસ્તા ઉપર, તમે તમારા પાછા નવા દોસ્તો મળે, 2-3 વર્ષ એ દોસ્તો હોય, પાછા એ એના રસ્તે, તમે તમારા રસ્તે. તો દોસ્તો આવે છે જાય છે, આવે છે જાય છે, પણ કુરાન મજીદની તિલાવત સાથે અગર કોઈ દોસ્તી કરી લીધી તો ગમે એટલા દોસ્તો આપણાથી મોઢું ફેરવી લેશે, આપણને જે છે એ તન્હાઈનો અહેસાસ નહીં થાય, આપણને એકલાપણાનો, એકાંતનો અહેસાસ નહીં થાય. જે માણસો ડિપ્રેશનમાં જાય છે એનું સૌથી મોટું કારણ શું હોય છે, એ લોકો અહેસાસ કરે છે કોઈ નથી મારું, હું એકલો થઈ ગયો છું, હું તન્હા થઈ ગયો છું, કોઈ મને પૂછતું નથી, કોઈ મારું ધ્યાન નથી રાખતું, કોઈ મને જે છે બોલાવતું નથી, અને અંદરથી પછી જે છે ડિપ્રેશનમાં આવી જાય છે. આ સારામાં સારો રસ્તો, કારણ કે જો આપણી જે જિંદગી છે 70-80 વર્ષની 100 વર્ષની જેટલી માની લઈએ આપણે, પછી એક તો દિવસ એવો આવશે ને જ્યારે બધા દોસ્તો આવીને કબર ઉપર માટી નાખશે. એક દિવસ એવો આવશે જે પાક્કામાં પાક્કા સારામાં સારા દોસ્તો હશે એ પણ આવીને આપણને દફનાવીને ચાલ્યા જશે. એ દિવસ આવવાનો છે બધા સાથે. એ કબરની અંદર કઈ દોસ્તી કામ આવશે? ત્યારે તો ઇન્સાન તન્હા છે, ત્યારે તો ઇન્સાન એકલો છે. તો અગર એક ઇન્સાને કુરાનની સાથે દોસ્તી કરી હશે એનો મતલબ એ છે કે એણે અલ્લાહ સાથે દોસ્તી કરી છે. એને પછી જે છે એ તન્હાઈનો સામનો નહીં કરવો પડે, એને જે છે એ એકાંતના કારણે કોઈ જાતનો ગમ નહીં થાય. હજી એક હદીસ છે,
અને ધીરે ધીરે હું દર્શને સમાપ્ત કરવા તરફ આવી રહ્યો છું. આપણા છઠ્ઠા ઇમામ હઝરત ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલાતુ વસલામની હદીસ છે, જો કુરાન જે લોકો ગુમરાહ છે નાદાનીના કારણે, ઇલ્મ ન હોવાના કારણે, એ લોકો માટે બહુ સારામાં સારો રસ્તો છે, બહુ સારામાં સારી બુક છે કે એ લોકોને રસ્તો દેખાડે. અને માહે મુબારક રમઝાન પણ બહુ સારો સમય છે કે આપણે કુરાન સાથે દોસ્તી કરી લઈએ. પણ ક્યારે? એ વખતે જ્યારે એક આદમી જે છે એ 70-80 વર્ષનો થઈ ગયો, હવે જવાનું છે. ના, ઇમામ કહે છે હાર ઈ જવાન કે જે કુરાન મજીદની તિલાવત જવાનીમાં કરે છે, તો કુરાન એના ગોશ્ત અને એના લોહીની સાથે મિક્સ થઈ જાય છે. સુબહાન અલ્લાહ. તમે વિચાર કરો આ હદીસ કેટલી ફાઇન છે કે એક માણસ જ્યારે જવાન છે અને એ જવાનીના આલમમાં કુરાન સાથે માનુસ અને દોસ્ત થઈ જાય છે, તો કુરાન એના ખૂન, એના લોહી અને એના ગોશ્તની એનો એક હિસ્સો બની જાય છે. અને કુરાન એનો એક નજદીક તરીન એનો જે છે કુરાન સાથે રિશ્તો થઈ જાય છે. અને કયામતના દિવસે જે છે એ માણસ કુરાન એનો નિગહબાન હશે, એનું ધ્યાન રાખવાવાળું હશે. ક્યારે? જ્યારે ઇન્સાન કયામતમાં ઊભો થશે. આપણો પ્રોબ્લેમ આ છે, આપણો સૌથી મોટો પ્રોબ્લેમ આ છે કે આપણે દોસ્તી આની સાથે કરી નાખી છે. આ કોઈ કંઈક કારખાનું નથી અથવા જેલ નથી, આ છે આઈફોન છે, મોબાઈલ. આપણે દુઆ કરતા હોઈએ છીએ ને માહે મુબારક રમઝાનમાં, અલ્લાહુમ્મા ફુક્ક કુલ્લ અસીર, એ અલ્લાહ બધા કેદીઓને આઝાદ કર, બધા કેદીઓને આઝાદ કર. આ મોબાઈલ એટલું મોટું જેલ થઈ ગયું છે અત્યારે. અને માણસો આ નાના નાના જે તમને દેખાય છે આ બધા માણસો છે જે મોબાઈલ નામના જેલમાં ગિરફ્તાર થઈ ગયા છે. આ વખતે જ્યારે આપણે દુઆ કરીએ કે ખુદા બધા કેદીઓને આઝાદ કર, તો સાથે આ પણ દુઆ કરીએ કે જે લોકો મોબાઈલના કેદખાનામાં કેદ થઈ ગયા છે એ લોકોને હવે, મોબાઈલ સારી વસ્તુ પણ છે, એનો સારો ઉપયોગ પણ છે અને ખરાબ ઉપયોગ પણ છે. પણ થતું શું હોય છે કે અમુક કામો જે મોબાઈલ કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છે આદમી એને પણ ભૂલી દેતો હોય છે, ભૂલી નાખતો હોય છે, એને પણ ભૂલી જતો હોય છે. અને એ એટલો ગિરફ્તાર થઈ ગયો હોય છે મોબાઈલમાં કે અગર મોબાઈલ જરાક એનાથી દૂર થઈ જાય તો એને એમ થાય છે. તમે વિચાર કરો, અત્યારે આ જે બીમારીના કારણે આખી દુનિયા બંધ થઈ ગઈ છે, ખુદા ના કરે એક એવો વખત આવે જ્યારે ઇન્ટરનેટ બંધ થઈ જાય, શું થશે ઇન્સાન માટે? ખુદા ના કરે વોટ્સઅપ બંધ થઈ જાય, ફેસબુક બંધ થઈ જાય, અથવા ખુદા ના કરે મોબાઈલ જે છે એનો ટાવર અને એન્ટિન બંધ થઈ જાય, ઇન્સાન શું કરશે? તો બહુ જરૂરી છે કે આપણે આ જે મોબાઈલના કેદખાનામાં જે લોકો અસીર થઈ ગયા છે એ લોકો માટે દુઆ કરીએ કે એ લોકો આઝાદ થાય. અને કુરાને મજીદ કે જે બધી બીમારીઓનું સોલ્યુશન છે, રૂહાની બીમારી હોય કે જિસ્માની બીમારી હોય, એની તરફ આવી અને આપણે એની દોસ્તી કરવાની કોશિશ કરીએ. હવે જ્યારે હિદાયત અને ગુમરાહીની વાત આવે તો કુરાને મજીદ કહે છે ઇન હાધલ કુરાન યહદી લિલ્લતી હિય અકવમ. આ કુરાને મજીદનો મહિનો છે માહે રમઝાન, એટલા માટે કુરાનને એટલું ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે, કારણ કે એ એકદમ સીધા રસ્તાની હિદાયત કરે છે. એમાં જરા પણ ઇન્સાન જે છે એ આડોવડો જવાનો કાંઈ ચાન્સ જ નથી. અને મોમિનીનને બશારત આપે છે. કયા મોમિનીન? કે જે યામલૂન સાલેહાત, જે સારા કામ કરે છે. અન્ના લહુમ અજરન કબીરા, કે એ લોકો માટે બહુ મોટો અજર અલ્લાહે રાખેલો છે. આ આ માણસ એ છે જે ગુમરાહ છે. જે વસ્તુ હું લખીને બયાન કર્યો હવે આપણે આમાં જોઈએ તો વધારે સમજમાં આવશે. એક માણસ છે જે ગુમરાહ છે, એને નથી ખબર કઈ જગ્યાએ જવાનું છે, આડા રસ્તે છે. અગર એ નાદાનીના કારણે છે તો અલ્લાહે રસ્તો આપ્યો છે. તું નાદાન છો, તારી પાસે ઇલ્મ નથી, આયરું કુરાન. આ કુરાન છે જે સીધામાં સીધા રસ્તાનો જે છે એ તમને એની તરફ હિદાયત કરે છે. પણ અગર એક માણસ ગુમરાહ છે, ગુમરાહે મુરક્કબ છે, એક એવો ગુમરાહ છે કે જે જાણે છે કે હક શું છે, બાતિલ શું છે, પોતાની ઈચ્છાઓના કારણે જ્યારે એ અલ્લાહના મુકાબલામાં આવી જાય છે તો અલ્લાહ પછી એની માટે સખત લહેજો ઇસ્તેમાલ કરે છે. અલ્લાહ ના ખાલી એનો દોસ્ત નથી,
बल्कि अल्लाह कहे छे के तारो अंजाम बराबर नथी। केम? कारण के हिदायतनो रस्तो में देखाड़ी दीधो छे, ई छतां तू जे छे ई तारी इच्छाओने ध्यान में राखी ने तू भागी रह्यो छो। तो जे लोको पण खरेखर एकदम आडा रस्ते चाल्या गया छे, आपणा बधानी जवाबदारी छे अजीजो। આપણે બધા કોઈને કોઈની સાથે ટચમાં હોઈએ છીએ, કોન્ટેક્ટમાં હોઈએ છીએ, આપણા સગાવાલાઓમાં, આપણા દોસ્તોમાં, અલ્હમ્દુલિલ્લાહ ખુશી થાય આપણને। આપણા મોમિનો અમુક એવા પણ છે જે હાથ પકડીને લઈ આવતા હોય છે, જે હાથ પકડીને પોતાના દોસ્તોને રિશ્તેદારોને અલ્લાહના રસ્તા તરફ લઈ આવતા હોય છે, અલ્લાહની વાતો સાંભળવા માટે લઈ આવતા હોય છે। જે વિડીયોઝ બધા બનતા હોય છે, આપણે જોતા હોઈએ છીએ, એમાં છેલ્લે બોલતા હોય છે કે આ અમારો વિડીયો સારો લાગે તો તમે શેર કરજો અને કમેન્ટ કરજો અને લાઇક કરજો। કેમ? કારણ કે ઈ જે મહેનત કરીને બોલ્યો છે, એ કંઈ કોન્ટેન્ટ આપી રહ્યો છે, એ કંઈ મોજુ બતાવી રહ્યો છે, કંઈ વાત બતાવી રહ્યો છે, એક તો એ હદફ છે કે સામેવાળો સમજે, હવે બીજો પણ બીજું કારણ એ હોય કે ભાઈ એના જોવાવાળા વધે અને એના કારણે પૈસા પણ આવે, એ પણ હોય છે। પણ અમુક લોકો જે કમેન્ટ અને શેરની વાત કરતા હોય છે એટલા માટે હોય છે કે ઇન્સાન જે છે આ હિદાયતની વાતો બીજા સુધી પહોંચાડે, ઇન્સાન જે છે આ નેક રસ્તા તરફ આવવાની વાતો બીજા સુધી પહોંચાડે, અને એ બધાની જવાબદારી છે। અગર એક માણસ અગર એકનો હાથ થામીને અલ્લાહના દીન તરફ લઈ આવે તો એક બહુ મોટું કામ કર્યું કહેવાશે। આ હદીસ છેલ્લી બયાન કરીને દર્સને હું તમામ કરું, પછી આગળ પણ ઘણી બધી વસ્તુ છે જે ઇન્શાલ્લાહ કાલના દર્સમાં બયાન કરશું। ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલામ સલામ ઇરશાદ ફરમાવે છે, જો આ તમે ઇમેજ જો, આપણે જ્યારે દોસ્ત અને દોસ્તીની વાત કરીએ, જહન્નમની જ્યારે વાત કરતા હોઈએ, કુરાનમાં જહન્નમની આયતો સાંભળતા હોઈએ, આપણને એ રીતે આપણું મગજ ન સમજી શકતું હોય, પણ જ્યારે જોઈએ છીએ આપણી આંખોથી તો આપણને ખબર પડે છે કે આગ કેટલી સખત આગ છે જહન્નમની। ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલામથી આ રિવાયત મનકુલ થઈ છે કે ખરાબ દોસ્તોથી જે છે ભાગો તમે, ખરાબ દોસ્ત કે જે આડા રસ્તે લઈ જાય છે, ખરાબ દોસ્ત કે જે ગુનાહોના રસ્તે લઈ જાય છે, એનાથી તમે દૂર રહ્યો, જેને ખરાબ દોસ્ત કહેવામાં આવે છે। કેમ? કારણ કે તમને હલાકતના રસ્તે લઈ જશે અને એ તમને નાબૂદ કરી નાખશે। એક ખરાબ દોસ્ત થઈ શકે 2-3 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ, દોસ્તી એટલી મજબૂત હોય પણ એ માણસ સારો ન હોય। ઇમામ કહે છે ના, અગર એ સારો માણસ નથી, એ હિદાયત ઉપર નથી, અગર એ લોજિકનો જે અક્કલનો રસ્તો છે, જે એકદમ વાજેહ રસ્તો છે એની ઉપર નથી, તો એ તમને અહીંયા લઈ જશે, હલાક કરી નાખશે, પોતે પણ હલાક થશે અને બીજાને પણ હલાકત સુધી પહોંચાડી દેશે। ખુદાને મુતાલ પાસે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વ તઆલા માહે મુબારક રમઝાનમાં કુરાન સાથે દોસ્તી, અહેલે બૈત સાથે દોસ્તી અને અલ્લાહ તબારક વ તઆલા સાથે દોસ્તીને આપણને બધાને તોફીક નસીબ ફરમાવે, અને વધારેમાં વધારે કુરાન મજીદની તિલાવત, નમાઝ અને દુઆની તોફીક આપણને બધાને નસીબ ફરમાવે। રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નક અંતસ સમીઉલ અલીમ।